નમસ્કાર. ગુજરાતમાં ગઈકાલ સાંજના 5 વાગ્યાથી આજ સાંજના 5 વાગ્યા સુધી કુલ કોવિડ 2019ના 326 પોઝિટિવ કેસીસ આવ્યા છે. અને એ જ રીતે જે મૃત્યુ થયા છે, પ્રાથમિક રીતે જેને પ્રાઇમરી કોઝ ઓફ ડેથ કહીએ કોવિડના જ લીધે થયા છે, એવા 10 થયા છે. અને એવા લોકો કે જેમને પહેલેથી અન્ય કોમોર્બિડ ગંભીર બીમારીઓ હતી અને કોવિડ નું પણ સંક્રમણ થયું છે અને મૃત્યુ થયું છે, એવા 12 લોકોના કેસમાં એમના દુઃખદ અવસાન થયા છે. આજે કુલ 123 જેટલા લોકો બિલકુલ એમની સારવાર સંપન્ન થઈ છે, સાજા થઈને પાછા ઘરે ગયા છે. આજે પણ જોઈએ તો ઘણા બધા જે નાના નાના પોકેટ્સમાં અલગ અલગ જિલ્લાઓમાં સંખ્યા ડેફિનેટલી ચોકસાઈપૂર્વક કહી શકીએ કે આમ ઘટી છે, પણ ફરી અમદાવાદમાં આજે 267 કેસીસ છે, સુરતમાં 26 કેસીસ છે, વડોદરામાં 19 કેસીસ છે, બનાસકાંઠામાં 1, બોટાદમાં 1, ગાંધીનગર 1, કચ્છ જિલ્લામાં 1, મહીસાગર 6, પંચમહાલ 3 અને પાટણ 1. આ રીતે અલગ અલગ જિલ્લાઓમાં કેસીસની બ્રેકઅપ છે, પોઝિટિવ કેસીસ. એ જ રીતે અત્યાર સુધીના કુલ જે પોઝિટિવ દર્દીઓ છે, 4721 જેટલા લોકો પોઝિટિવ થયા છે. અને આ પૈકી જે એક્ટિવ પેશન્ટ્સ જે હોય છે એની સંખ્યા જોઈએ તો 3713 જેટલા છે કે જે સ્ટેબલ છે. એનો અર્થ છે કે રૂમ એર પર છે, નોર્મલ બ્રીધિંગ કરતા હોય છે અથવા તો સિમ્પલ ઓક્સિજન પર છે. 36 એવા લોકો છે કે જે ક્રિટિકલ છે, વેન્ટિલેટરી કેર પર છે. અને આજ દિન સુધી જે ટોટલ ડિસ્ચાર્જ થયેલા લોકો છે 736 જેટલા લોકો કમ્પ્લીટલી ડિસ્ચાર્જ થઈને ગયા છે. હવે અત્યાર સુધીના કુલ જે કોવિડના ટેસ્ટ આપણે કર્યા છે 68774, 68,774. અને એમાંથી પોઝિટિવ જે આવ્યા છે, હમણાં જે વાત કરી એ રીતે 4721 પોઝિટિવ કેસીસ આવ્યા છે. એનો અર્થ એ પણ થાય છે કે છેલ્લા, આપ જાણો છો એમ, આપણે પૂલિંગની એક પદ્ધતિથી એ જે ICMR પણ કહ્યું છે, ઇઝરાયેલ જેવા ઘણા દેશો આ રીતના ટેસ્ટિંગ કરવાથી કિટ્સનું પણ આપણે થોડું મહત્તમ ઉપયોગ કરી શકે છે, પણ એના માટે અમુક કન્ડિશન્સ, એવા જ વિસ્તારો કે એવી શરતો લાગુ પડે છે. તો એમ કરીને આપણે 4767 જેટલા પૂલિંગ કરીને ટેસ્ટ કર્યા છે. આજે વધારાની થોડી વિગત એવી છે કે આપણે જે પ્રાઇવેટ ઓપીડીસ અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં, આપણે ત્યાંના IMA સાથે રોજે રોજ આપણી કોલ્સ થતી હોય છે, એમની સાથે આપણે વાતો કરીએ છીએ અને એમના બધા મેમ્બર્સને મોટિવેટ કરીએ છીએ. અને જે પણ એમને સરકારે ખાસ 3 વસ્તુ કરી છે, એમના માટે પર્સનલ પ્રોટેક્શન ઇક્વિપમેન્ટની પણ વ્યવસ્થા કરી છે, સાથે સાથે જ્યાં જ્યાં પણ પોલીસ તરફથી કંઈ હેરાનગતિ થતી હતી એના માટે આપણે એક્શન લેવા માટે પણ સૂચના આપી છે. અલબત્ત આપણે ઈચ્છીશું કે જ્યાં જ્યાં પણ આ ઓપીડીસ થાય, બિલકુલ સોશિયલ ડિસ્ટન્સિંગના નોર્મ્સને સાચવી રાખે, નહીં તો આવા ઓપીડીસમાં પણ સંક્રમણ ફેલાવાની એક શક્યતા છે. એટલે આને ધ્યાનમાં રાખીને આ પણ આપણે કર્યું છે. અને એ જ રીતે જ્યાં જ્યાં પણ એમને સર્જરી પહેલાં ટેસ્ટિંગ કરવાની ડૉક્ટર અને પેશન્ટને ઈચ્છા હોય તો આપણે એને પણ અનુમોદન આપવા માટેની એક સર્ક્યુલર પણ બહાર પાડી છે. એટલું જ નહીં, ગઈકાલે આપ જાણો છો કે માનનીય મુખ્યમંત્રીશ્રીએ એક ઉદ્ઘોષણા અમારા માનનીય CM સાહેબ શ્રી વિજય રૂપાણી સાહેબ અને તેમજ આપણા માનનીય ડેપ્યુટી CM સાહેબ શ્રી નીતિનભાઈ પટેલ સાહેબના અધ્યક્ષતામાં જે કાલે મીટિંગ થઈ, એમાં એક અગત્યનો નિર્ણય લેવાયો હતો કે જેટલા લોકો મુખ્યમંત્રી અમૃતમ, મુખ્યમંત્રી વાત્સલ્ય આવી યોજનાઓનો લાભ લેવા માટે આવે છે અને કોઈ એવી પ્રોસિજર હોય કે જેની અંદર કોવિડ ટેસ્ટિંગ પહેલેથી કરી લેવું જરૂરી છે, તો એના માટે પણ આપણે પ્રાવધાન પેકેજની અંદર 2000 રૂપિયા લેખે, જે આપણે સરકારી તંત્રએ પ્રાઇવેટ લેબ્સ સાથેનું જે રેટ નક્કી કર્યું છે એ મુજબ લેવા માટેની પણ વ્યવસ્થા કરી છે. પછી આજે દિવસ દરમિયાન મેં આણંદ જિલ્લાની મુલાકાત પણ લીધી હતી. અલગ અલગ અમારા ટીમ મેમ્બર્સ અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં ગયા હતા, એમાં ખાસ કરીને ખંભાત વિસ્તારમાં પણ, જે એના ઉપરથી ત્યાં જે એક વ્યક્તિ જે સુરતથી ત્યાં આવ્યા હતા એમના લીધે ત્યાં એ આખા વિસ્તારમાં મોટા પ્રમાણમાં કેસીસ આવ્યા હતા. અને એના ઉપરથી પછી જે તંત્રએ ખૂબ સઘન હાઉસ ટુ હાઉસ સર્વેલન્સ કરી, આજની તારીખે પણ ત્યાં 85 જેટલા
હેલ્થ વર્કર્સ, અને આમાં જે વિસ્તારો છે, એક તો આલિંગ વિસ્તાર છે, ધંતારવાડુ, અકબરપુર, અને એમાં ત્યાંના એની સાથે કંસારી રોડ પણ એક છે કે જ્યાં બીજું એક નાનું ક્લસ્ટર પણ જોવા મળ્યું હતું. અને આ વિસ્તારમાં ટોટલ આપણા 85 જેટલા હેલ્થ વર્કર્સ સર્વેલન્સની કામગીરી કરી રહ્યા છે, 19 જેટલા સુપરવાઇઝર્સ છે અને 8 જેટલા મેડિકલ ઓફિસર્સ ડેડિકેટેડલી આ વિસ્તારમાં કામ કરી રહ્યા છે. ત્યાં લગભગ 7,836 જેટલા ઘરો છે આ વિસ્તારમાં અને વસ્તી પણ 40,000 જેટલી છે. તો એ બધાનું સર્વેલન્સ અને આજે જે એમની જે વ્યૂહરચના છે એમાં અને બધા જ વિસ્તારોમાં સર્વેલન્સ ઉપર આપણે ઘણો ભાર આપવાની જરૂરત છે. એની અંદર પણ ખાસ કરીને જે એલ્ડરલી, એટલે જેટલા લોકો, આપણે એવું પણ નક્કી કર્યું કે અમુક વિસ્તારોમાં 60થી ઉપરના ન લેતા 50થી વયજૂથથી પણ જે મોટા લોકો હોય એ બધાને પણ સવિશેષ આપણે એમની સર્વેલન્સ કરીએ. એમને કંઈ પણ તકલીફ હોય તો તરત આપણે એમને આપણા ટેસ્ટિંગ, એટલે આપણા સેન્ટર્સમાં લાવીને સારવાર આપવાની બધી કાર્યવાહી કરી શકીએ એવી પણ આપણે વાત કરી છે આજે, અને અમલ શરૂ થઈ ગયું છે. એ જ રીતે જે ગંભીર બીમારીઓથી પહેલેથી પીડાતા હોય એમની પણ મૂળભૂત જે બીમારીના દવાઓ છે પર્યાપ્ત માત્રામાં છે એ પણ ચેક કરીને, એટલું જ નહીં સાથે સાથે આપણે એમને જે આ કન્ડિશન્સ, કેમ કે એમની રોગ પ્રતિકારક શક્તિ થોડી ઓછી હોય છે, સ્વાભાવિક છે, ઘણી કોમ્પ્રોમાઇઝ પણ હોય છે, સંક્રમિત ન થાય એના માટે પણ તંત્ર ફોકસ સાથે આટલા લોકોનું રોજે રોજ ઇલેક્ટોરલ યાદીમાંથી પણ આવા નામો કાઢીને એક પ્રોએક્ટિવ કામગીરી આપણી આખી ટીમ કરી રહી છે. એમાં ખાસ આયુષના અમારા ડાયરેક્ટર એ પણ સાથે ત્યાં હતા અને એમને પણ, અને એ જ રીતે આપણા જે રેપિડ રિસ્પોન્સ ટીમ્સ, એટલે પ્રિવેન્ટિવ સોશિયલ મેડિસિનના જે પ્રાધ્યાપકો અને એમની ટીમ્સ છે કરમસદ મેડિકલ કોલેજમાંથી, અને એ જ રીતે અમદાવાદ બીજે મેડિકલ કોલેજની પણ આખી ટીમ આવી હતી ત્યાં, અને એમને આખા એ વિસ્તારમાં બધું આખું સ્ટડી કરીને અહેવાલ પણ શેર કર્યું છે, જેથી કે હજી કંઈક એમાં સુધારો, સુદૃઢ રીતે સર્વેલન્સ અને પ્રિવેન્શન ટ્રીટમેન્ટની કામગીરી આપણે હાથ ધરી શકીએ. આજે ખાસ કરીને ત્યાંના કલેક્ટર શ્રી ગોયલ સાહેબ, ત્યાંના જિલ્લા વિકાસ અધિકારી શ્રી આશીષજી, અને ત્યાંના જે એસપી પણ, જે અજીત રાયણ કરીને છે, એમનું પણ ખૂબ સારું સહકાર અને ખૂબ સારું કામગીરી આખી ટીમ કરી રહી છે અમે જોઈ હતી. અને પોલીસે પણ ડ્રોન્સ અને એ જ રીતે ઘોડસવાર અને પછી ફિઝિકલી પણ જે કન્ટેનમેન્ટ ઝોનમાં રૂથલેસ કન્ટેનમેન્ટ બપોરે જોયા હતા, તો મોટા ભાગના કોઈ પણ, ઇનફેક્ટ વિસ્તારોમાં એક પણ દુકાન, એક પણ વસ્તી હલતી ન હતી, એ રીતે કમ્પ્લીટ લોકડાઉનને એન્ફોર્સ ખૂબ સ્ટ્રિક્ટલી કર્યું છે. એ જ રીતે ત્યાંના આપણી જે સક્રિય ટીમ, પ્રાંત અધિકારી શ્રી બેન શ્રી દેવાંગી દેસાઈ, DYSP ભારતીબેન પંડ્યા, અને એ જ રીતે ત્યાંના આપણા જે ADHO જે ચાર્જમાં છે ડૉક્ટર શાલિની ભાટિયા, આ આખી ટીમે પણ ખૂબ ત્યાં કામગીરી કરી છે. ઘણા ખરા RBSKના ડૉક્ટર્સ બધા મળીને આ કામ કરે છે, અને ઓવરઓલ ત્યાં આપણા સચિવ કક્ષાના અધિકારી શ્રી સંદીપ કુમારને સરકારે ત્યાં મૂક્યા છે, એમની લીડરશિપ હેઠળ આખી ટીમ ખૂબ સુંદર કામ કરી રહી છે. અને એનાથી ખાસ ત્યાં એવા ગીચ વિસ્તારના ઘરો હોય તો એમને ગવર્મેન્ટ ક્વોરન્ટીન ફેસિલિટી પણ, એક વાડીમાં પણ બીજી અલગ બે વિસ્તારો, અને કાર્ડિયા કેર સેન્ટર કે જ્યાં 40 બેડ્સની હોસ્પિટલ છે એને પણ કોવિડ કેર માટે, અને આ રીતે આઇસોલેશન જેટલા લોકો પોઝિટિવ આવે છે એ બધી વ્યવસ્થા ત્યાં સરસ કરી છે. અને કેમ્બે જનરલ હોસ્પિટલ પણ છે જેનું પણ ઉપયોગ આની અંદર લેવા માટેની અમે ચર્ચા કરી છે. એટલે આ રીતે ખંભાતની અંદર આ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને એ વિસ્તારમાં ત્યાંના જે ધારાસભ્યશ્રી છે, MLA શ્રી માન્ય મયુરભાઈ, અને એ જ રીતે ત્યાં જે નગરપાલિકાના પ્રમુખશ્રી છે એમની સાથે પણ આપણે ચર્ચા કરી, વાતચીત કરી, અને એના આધારે ત્યાં એક મોટું ઝુંબેશ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ આયુર્વેદ, અમૃતભાઈ ઉકાળા, અને ખાસ કરીને હોમિયોપેથીની, જેને આપણે આર્સેનિકમ આલ્બમ પોટન્સી 30 કહીએ છીએ, એનું પણ વિતરણ અલગ અલગ વિસ્તારોમાં કરવા માટેની એક ઝુંબેશ ત્યાં ઉપાડી છે. આ રાજ્યભરમાં ખૂબ સરસ એને પ્રતિસાદ મળ્યું છે. ક્યુમ્યુલેટિવ આજે જોઈએ તો 1,40,51,914 જેટલા લોકોને ઉકાળાના ડોઝ આપવામાં આવ્યા છે. સમશમની વટ્ટી પણ 5,19,991 ડોઝ આપણે વિતરણ કર્યા છે, અને હોમિયોપેથીની આર્સેનિક આલ્બમ પણ 92,14,37 જેટલા ડોઝ આપણે વિતરણ કર્યા છે. ખાસ કરીને જે આપણે વાત કરી છે કે મોબાઈલ એપ આરોગ્ય સેતુ, એ માન્ય
વડાપ્રધાનશ્રીએ પણ વારંવાર આપને બધાને આહવાન કર્યું છે, આદેશ કર્યું છે, જેટલા પણ લોકો પોઝિટિવ થયા છે અને એમના જે સંક્રમણમાં લોકો જે આવ્યા છે એ બધાએ તો પોઝિટિવલી એની અંદર ઇમિડિયટલી એમના કોન્ટેક્ટ ડિટેલ્સ બધા આપવા જોઈએ, અને એ સિવાય પણ આખી વસ્તી એક એક નાગરિક આ વસ્તુ પણ કરે તો એનાથી પણ સર્વેલન્સમાં ખૂબ મોટો ફેરફાર પડી શકશે. આણંદની અંદર સર્વેલન્સ દરમિયાન પલ્સ ઓક્સિમીટરને પણ વાપરીને જેથી કે ઓક્સિજન સેચ્યુરેશન પણ ચેક કરવાની કામગીરી ટીમ્સ કરી રહી છે. એટલે આ બધી મહેનતથી ડેફિનેટલી આપણે ખંભાતને પણ ઇટ વિલ કમ અંડર કંટ્રોલ વેરી સૂન. અને આ રીતે ઈચ્છીએ છીએ કે રાજ્યભરમાં શહેરી વિસ્તાર, ગ્રામ વિસ્તારમાં જો આપ બધા અત્યાર સુધી સારું સહકાર આપ્યું છે પણ હજી પણ એક સ્ટ્રિક્ટ એની સાથે આપણે જે નિયમ છે એને ફોલો કરીએ, કેમ કે થોડાક પણ લોકો આનું નિયમનું ભંગ કરે છે તો એની અસર સમગ્ર વસ્તી પર પડે એવી એક મોટી સંભાવના રહે છે. એટલે આપણે બધાએ વી હેવ ટુ ફોલો ધી કન્ડિશન, સોશિયલ ડિસ્ટન્સિંગ, હેન્ડ વોશ અને જે નિયમો છે ખાસ એને આપણે બિલકુલ ચુસ્તપણે અમલ કરીએ. નમસ્કાર.